હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે મલાઈ લાડુ બનાવીશું। આ રેસીપી છે તે બનાવવામાં ખૂબ જ સરળ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। મલાઈ લાડુ બનાવવા માટે અહીં મેં ટોટલ 1.5 લીટર દૂધ લીધું છે। આપણે અહીં અડધો લીટર અને 1 લીટર એવી રીતના 2 પાર્ટમાં દૂધ લેવાનું છે। એક નાની વાટકી જેટલી ક્રીમ લીધી છે, 1/4 કપ ખાંડ, લીંબુનો રસ અને પિસ્તા અને બદામ લીધા છે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। અહીં મેં એક કડાઈ લીધી છે, તેમાં આપણે જે અડધો લીટર દૂધ રાખ્યું હતું અલગથી તે એડ કરવાનું છે। તેમાં ખાંડ એડ કરી દઈશું અને તેને બરોબર મિક્સ કરી અને ગરમ થવા દેવાનું છે। આ દૂધ છે તે આપણે ત્રીજા ભાગનું થાય ત્યાં સુધી તેને મિક્સ કરતું રહેવાનું છે। તો આ દૂધ છે તેને આપણે ત્રીજા ભાગનું થાય ત્યાં સુધી થવા દેવાનું છે। તો ત્યાં સુધીમાં આપણે બીજી સાઈડ પનીર બનાવી લઈશું। અહીં 1 લીટર દૂધ જે આપણે અલગથી રાખેલું હતું તે લેશું અને તેને એક તપેલીમાં એડ કરી અને ગરમ થવા દેવાનું છે। તમે જોઈ શકો છો દૂધ ગરમ થઈ ગયું છે। દૂધ ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે। આપણે તેમાં લીંબુ એડ કરીશું। તો આવી રીતના આપણે થોડું લીંબુ એડ કરી અને આપણે દૂધને ફાડવાનું છે અને તેનું પનીર બનાવીશું। થોડું લીંબુ એડ કરી અને તેને મિક્સ કરીશું। અહીં મેં ફરીથી થોડું લીંબુ એડ કર્યું છે। તો આવી રીતના આપણે થોડી ક્વોન્ટિટીમાં લીંબુનો રસ એડ કરતા જવાનું છે અને તેને મિક્સ કરતું રહેવાનું છે। તમે જોઈ શકો છો પાણી છે તે અલગ થઈ ગયું છે। તો આપણું પનીર છે તે બનીને તૈયાર છે। અહીં મેં એક ગળણી લીધી છે, તેની ઉપર કોટનનું કપડું રાખ્યું છે અને આપણે જે પનીર રેડી કરીને રાખ્યું હતું તેને આપણે તેમાં ગાળી લેવાનું છે। તેની ઉપર ઠંડુ પાણી એડ કરીશું। આવી રીતના પાણી એડ કરી અને પનીરને સરખી રીતે વોશ કરી દેવાનું છે, જેથી કરીને તેમાં જે ખટાશ હશે તે નીકળી જશે। તો આપણે તેને બરોબર વોશ કરી દેવાનું છે। જે એક્સ્ટ્રા પાણી છે તેને આપણે નીચોવી દઈશું। તો તમે જોઈ શકો છો પનીર છે તે તૈયાર થઈ ગયું છે। આપણે જે દૂધને ઉકાળવા માટે રાખ્યું હતું અને તેને ત્રીજા ભાગનું કરવાનું હતું, તો તમે જોઈ શકો છો અહીં દૂધ છે તે ત્રીજા ભાગનું થઈ ગયું છે અને ખૂબ જ ક્રીમી સ્ટ્રક્ચર પણ આવી ગયું છે। આપણે તેમાં ક્રીમ એડ કરી દઈશું। તો અહીં આપણે જે એક વાટકી ક્રીમ લીધી હતી તે એડ કરી દેવાની છે અને તેને બરોબર મિક્સ કરી દેવાનું છે। આપણે તેને થોડું વધારે થીક થાય ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેવાનું છે। તો તમે જોઈ શકો છો દૂધ છે તે થીક થઈ ગયું છે। તેમાં આપણે જે પનીર બનાવીને રાખ્યું હતું તે એડ કરી દઈશું। પનીર એડ કરી અને તેને આપણે ખૂબ સરસ રીતે મિક્સ કરવાનું છે। તો અહીં મેં પનીરને મિક્સ કરવા માટે મેસરનો ઉપયોગ કરેલો છે। તો આવી રીતના આપણે તેને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને પનીર છે એ સોફ્ટ બની જશે। હવે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે જ્યાં સુધી તે થીક ન થાય। તો તમે જોઈ શકો છો અહીં મિક્સચર છે તે થીક થઈ ગયું છે। તો તમે જોઈ શકો છો આ મિક્સચર છે તે કડાઈને ચોટતું બંધ થઈ ગયું છે અને ખૂબ જ સરસ રીતે થીક થઈ ગયું છે। એક ડીશમાં અલગથી કાઢી લેવાનું છે અને તેને આપણે ઠંડુ થવા રાખવાનું છે। મિક્સચર ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે તેને લાડુ બનાવીશું। તો અહીં મેં મિક્સચર ઠંડુ કરી લીધું છે, હવે આપણે તેના લાડુ બનાવી લેવાના છે। તો આવી રીતના હાથનો ઉપયોગ કરી અને મેં અહીં લાડુ બનાવી લીધા છે। તો આવી જ રીતના બધા લાડુ બનાવી અને તૈયાર કરી દેવાના છે। આ લાડુ છે તે ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે અને પ્યોર દૂધથી જ બને છે। તો તમે તેને ફરાળ હોય ત્યારે પણ યુઝ કરી શકો છો।
જો તમને આ રેસીપી પસંદ આવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો અને કમેન્ટ કરીને પણ જણાવજો કે કેવી લાગી. જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ તમે કમેન્ટ કરી શકો છો. થેન્ક યુ.